દર્શક મિત્રો, સરદાર પટેલ લોખંડી પુરુષની વીર ગૌરવ ગાથા હું તમને મારી કાલી ભાષામાં રજૂઆત કરીશ। જેવી રીતે બાળકને માની જરૂર પડે છે, જેવી રીતે ગાંધીજીને સત્યની જરૂર પડી છે, તેવી જ રીતે ભારત દેશને સરદાર પટેલ જેવા વીર પુરુષોની જરૂર પડી છે। સરદાર પટેલ કોઈથી પણ ડરતા નહીં, કારણ કે તેના પક્ષમાં જ્યારે સત્ય હતું। તમારા પક્ષમાં સત્ય હોય તો દુનિયાનો સૌથી મોટો કેમ ના હોય, તેનાથી પણ આપણે ડરવાની જરૂર નથી। એવો જ એક પ્રસંગ હું તમને રજૂ કરીશ। એક વખત સરદાર પટેલ આરોપીના વકીલ તરીકે રોકાયેલા હતા। આ અંગેનો કેસ કલેક્ટર પાસે ચાલતો હતો। કલેક્ટરે કેસની સુનાવણી માટેની જે તારીખ હતી તે નક્કી કરી અને તેની નોટિસ આરોપીને મોકલી આપી। વલ્લભભાઈ કેસની નક્કી થયેલી તારીખે સમયસર કલેક્ટરની સમક્ષ હાજર થયા। તે ઘણીવાર સુધી બહાર રાહ જોઈને બેઠા, પરંતુ તેને કલેક્ટરે પોતાના ચેમ્બરમાં કેસની સુનાવણી માટે બોલાવ્યા નહીં। તેથી વલ્લભભાઈએ બહાર રાહ જોઈને બેઠા હતા। વલ્લભભાઈએ તપાસ કરાવતા ખબર પડી કે કલેક્ટર અંદર દારૂ પી અને ચેમ્બરમાં બેઠા છે, તેથી તેમને કેસની સુનાવણી માટે અંદર ના બોલાવતા હતા। વલ્લભભાઈ પટાવાળા દ્વારા તેમને સંદેશો મોકલાવ્યો કે તમે જે કેસની સુનાવણી માટેનો અસીલ તૈયાર કર્યો હતો તે વકીલ થઈને પોતે રોકાયેલો છે, તે બહાર રાહ જોઈને બેઠા છે અને તે સમયસર હાજર પણ થઈ ગયા છે। આ વાત જ્યારે કલેક્ટરને ખબર પડી ત્યારે કલેક્ટરના મનમાં થયું કે હું વલ્લભભાઈના સ્વભાવથી બહુ સારી રીતે પરિચિત છું, તેમને બહાર બેસાડવા એ યોગ્ય નથી। તેથી પોતાના શિસ્તદારને તેણે આદેશ કર્યો અને કહ્યું કે તું મારા વતી કેસ ચલાવી લે। આદેશ થતાં જ શિસ્તદાર સરદાર વલ્લભભાઈ પટેલ પાસે જઈને આ વાત કરી। વાત સાંભળતા જ સરદાર પટેલ લાલચોળ થઈ ગયા અને કહ્યું, તમારા સાહેબ કલેક્ટર હોય તો શું થયું? કલેક્ટરને કાયદાની મર્યાદા બહાર વર્તવાની કોઈ છૂટ આપવામાં આવી નથી। કલેક્ટરે પોતાનું કામ પોતે જ કરવું પડે છે। હા, વહીવટી કામ હોય તો હજી બરોબર છે કે પોતાના નીચાના માણસને તે હવાલો આપી શકે, પરંતુ કેસ તો કલેક્ટરે પોતે જ ચલાવવો પડે છે। જાઓ, કહી દો તમારા કલેક્ટરને કે જો તેમને કેસ ન ચલાવવો હોય તો તેમના અસીલ સાથે મારે કોઈ વાત કરવી નથી। આ સાંભળતા જ શિસ્તદાર ચેમ્બરમાં જઈને કલેક્ટરને વાત કરી। કલેક્ટરને પણ થયું કે સરદાર પટેલની વાત સાચી છે, પોતે કલેક્ટર હોવા છતાં પણ તેને પોતાની પહેલાં માફી માગી। જો તમારા પક્ષમાં સત્ય હોય તો તમારે સામેવાળો કોણ છે તે જોવાની જરૂર નથી। તમારા પક્ષમાં સત્ય હશે તો ધરતીનો સમ્રાટ કેમ પણ ના હોય તમારી સામે, તો પણ ડરવાની જરૂર નથી। આવી જ રીતે સરદાર વલ્લભભાઈ પટેલે કલેક્ટરને બોધ આપ્યો।